आकृति में दर्शाव्या मुजब विद्युत भार कैपिटल क्यू ने स्मॉल ए बाजूवाड़ा नियमित षटकोण केन्द्र ओ पर आज ओ बिंदु जे केन्द्र त्या कैपिटल क्यू विद्युत भार मूकिए तो बीजा स्मॉल क्यू विद्युत भार ने ए बिंदु थी बी बिंदु सुधी लई जवा माटे विद्युत क्षेत्र वडे केटलू कार्य करवू पड़े बीजो एक स्मॉल क्यू विद्युत भार जे एने ए थी बी सुधी लई जवा माटे केटलू कार्य करवू पड़े एनी वात करवानी जे तो सौथी पहला कैपिटल क्यू ने कारण ए बिंदु पास जो उद्भवतु स्थितिमान गणीए तो के क्यू बाय आर आ अंतर जे स्मॉल आर केन्द्र ने शिरोबिंदु वच्चे नु अंतर अपने धारी लीधु स्मॉल आर हवे बी बिंदु सुधी नु पण अंतर धारीए तो सेम ज आवे स्मॉल आर कारण के नियमित षटकोण जे तो बी बिंदु पास नु स्थितिमान पण कैपिटल क्यू वडे उद्भवतु जो गणीए तो आटलू ज मळे के क्यू बाय स्मॉल आर मतलब स्पष्ट जे के वी ए अने वी बी समान जे ए अने बी बिंदु सरखा स्थिति माने ज होय कारण के कैपिटल क्यू नी जेटली असर ए बिंदु पासे थाय एटला ज अंतरे बी बिंदु जे त्यां पण एनी असर एनु विद्युत स्थितिमान सरखु ज होय तो पछी विद्युत स्थितिमान नो तफावत शून्य थाय अने करवू पड़तु कार्य पण क्यू डेल्टा वी आ डेल्टा वी एटले विद्युत स्थितिमान नो तफावत वी ए माइनस वी बी अने शून्य होवाथी कार्य पण जीरो कहवाय तो विद्युत स्थितिमान जो शून्य होय तफावत तो पछी करवू पड़तु कुल कार्य पण जीरो थाय तो स्मॉल क्यू विद्युत भार ने ए बिंदु थी बी बिंदु पर लई जवा माटे कोई कार्य नहीं करवू पड़े एज प्रमाणे बी थी सी के सी थी डी के डी थी ई आ कोई पण शिरो बिंदु पर लई जवा माटे कोई कार्य नहीं करवू पड़े कारण के बधा बिंदु सरखा विद्युत स्थितिमान वाला बिंदु छे हवे नवो क्वेश्चन पोलेराइजेशन नु पारिमाणिक सूत्र जणावो मित्रों पोलेराइजेशन एटले ज पोलेराइजेशन नी तीव्रता जेने आपणे एकम कद दीठ डायपोल मोमेंट पण कहीए छे अने याद करो एना बराबर सिग्मा बी छे सिग्मा बी एटले बद्ध विद्युत भार नी पृष्ठ घनता तो पृष्ठ घनता नो जे एकम होय पोलेराइजेशन नो पण ए ज एकम होय अने पृष्ठ घनता तो एकम क्षेत्रफळ दीठ विद्युत भार छे तो एनु जे पारिमाणिक सूत्र मळे ए पोलेराइजेशन नु पण पारिमाणिक सूत्र कहेवाय ने तो सिग्मा नु पारिमाणिक सूत्र क्यू एटले एम्पियर गुण्या सेकंड क्यू बराबर आई टी मुजब एम्पियर गुण्या सेकंड अने छेदमा क्षेत्रफळ एटले एल टू थाय क्षेत्रफळ नु पारिमाणिक सूत्र एल टू कारण के एनो एकम जे मीटर स्क्वेर तो ए वन टी वन छेदमा एल टू એટલે લખી શકાય એલ માઇનસ ટુ એ વન ટી વન અને દોડ ઝીરો છે એમ ઝીરો તો પારિમાણિક સૂત્રની દ્રષ્ટિએ જોઈએ તો સી જવાબ સાચો છે એમ ઝીરો એલ માઇનસ ટુ ટી વન એ વન ટી વન એ વન લખો કે એ વન ટી વન જવાબ બંને ચાલે તો આ પ્રમાણે પોલેરાઇઝેશનનું પારિમાણિક સૂત્ર પૃષ્ઠ ઘનતા જેટલું જ હોય તો હવે એક ચેપ્ટર બે અને પહેલું ચેપ્ટર સ્થિત વિદ્યુત બંનેના કોમ્બિનેશન વાળો કોઈ એમસીક્યુ જોઈએ વિદ્યુત ભારિત ગોળાકાર બોલની અંદર વિદ્યુત સ્થિતિમાન આ સૂત્ર વડે અપાય છે એટલે એક ગોળો છે જેમાં વિદ્યુત સ્થિતિમાન અંતર સાથે બદલાય છે જ્યાં સ્મોલ આર કેન્દ્રથી અંતર છે ધારો કે પી બિંદુનું કેન્દ્રથી અંતર સ્મોલ આર છે તો એક કાલ્પનિક ગોળો પણ વિચારીએ જે કેન્દ્રથી સ્મોલ આર અંતરે હોય એવા બિંદુઓનો ગણ સ્મોલ આર કેન્દ્રથી અંતર છે એ અને બી અચળાંકો છે આ સૂત્રમાં એ અને બી બંને અચળાંકો છે તો બોલની અંદર નિયમિત વિદ્યુત ભાર ઘનતા કેટલી થશે આની અંદર જે વિદ્યુત ભાર છે નિયમિત રીતે એનું મૂલ્ય આપણે શોધવાનું છે તો સૌથી પહેલા આપણે એ વિચારીએ કે કેન્દ્રથી સ્મોલ આર અંતરે આવેલા બિંદુઓનો ગણ એક ગાઉસિયન પૃષ્ઠ બનાવી શકે છે અને ગાઉસના સૂત્ર મુજબ જોઈએ તો ઘેરાયેલો વિદ્યુત ભાર છેદમાં એપ્સિલોન ઝીરો એ ફ્લક્સની વેલ્યુ આપે છે પણ ફ્લક્સ ગણવા માટે વિદ્યુત ક્ષેત્ર જરૂરી છે તો ઊંધેથી વિચારીએ તો વિદ્યુત ક્ષેત્ર મેળવવું જ પડે અને એના માટે આ વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર આપ્યું છે એનું વિકલન કરવું પડે વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર મેળવવા માટે
विद्युत स्थितिमान नु अंतर नी सापेक्ष विकलन करीने एने ऋण निशानी लगावी जोईए। नियम मुजब माइनस डीवी बाय डीआर इक्वल्स टू ईआर, अंतर साथे बदलातु विद्युत क्षेत्र। तो पहलू स्टेप आपणे आ सूत्र नु विकलन करीए अंतर नी सापेक्ष, ए आर स्क्वेर प्लस बी नु आर नी सापेक्ष विकलन। ऋण निशानी छे ए अचल विकलन माथी बहार आवशे, आर स्क्वेर नु टू आर इंटू डी आर बाय डी आर वन वत्ता बी अचल होवाथी अचल नु विकलन जीरो। माइनस टू ए आर आ छे विद्युत क्षेत्र नु सूत्र, अंतर साथे विद्युत क्षेत्र आ समप्रमाण मां बदलाय छे। माइनस टू ए आर ई प्रपोजनल टू आर, ई चले छे आर, आ संबंध मने मळ्यो। हवे हुं विचारीश गाउसना प्रमेय मुजब कोई पण बंद पृष्ठ साथे संकळातो फ्लक्स ए तेमां घेरातो विद्युत भार अने एप्सिलॉन जीरो बंनेना गुणोत्तर जेटलो होय, ई अहींया पी जेवा बधा ज बिंदुओ पासे सरखू होय, समान विद्युत क्षेत्र होय, तो ई ने संकलनमांथी बहार काढी लईए। कॉस जीरो बराबर वन थाय, इंटीग्रेशन डी ए एटले गाउसियन पृष्ठनुं क्षेत्रफळ। हवे आपणे प्रथम चेप्टरना छेल्ला जे चार टॉपिक हता गाउसना प्रमेयनी उपयोगिता एनी खूब नजीक पहोंची गया। ए प्रमाणे विचारीए तो विद्युत क्षेत्रनी तीव्रता मने खबर छे, इंटीग्रेशन डीए एटले गाउसियन पृष्ठनुं क्षेत्रफळ ए पण हुं शोधी शकुं छुं 4 पाय आर स्क्वेर स्मोल आर स्क्वेर। सिग्मा क्यू एटले आनी अंदर घेरातो विद्युत भार अने कद घनता छे एटले आ घेरातो विद्युत भार पण हुं शोधी शकुं छुं। तो आ रीते विचारता हवे प्रश्न ईजी थई जाय, ई ने बदले लखीशु माइनस टू ए आर। आ विद्युत सूत्र आपणे शोध्युं विद्युत स्थितिमान ना विकलन परथी, इंटीग्रेशन डी ए गाउसियन पृष्ठनुं क्षेत्रफळ 4 पाई स्मोल आर स्क्वेर अनु क्षेत्रफळ। पण आटला क्षेत्रफळमां केटलो विद्युत भार घेराय जोईए, एकम कद दीठ रो विद्युत भार, तो आ गोळो जे छे एनुं कद थाय 4 बाय 3 पाई स्मोल आर क्यूब, आ घेरातो विद्युत भार कहेवાય रो इंटू 4 बाय 3 पाई स्मोल आर क्यूब। ए आटला स्मोल आर त्रिज्याना गोळामां ए बॉलनी अंदर जे काल्पनिक गाउसियन पृष्ठ छे એમાં ઘેરાતો આ વિદ્યુત ભાર છે, તો લખી દઈએ રો ઇન્ટુ 4 બાય 3 પાય સ્મોલ આર ક્યુબ છેદમાં એપ્સિલોન 0। હવે આ રીતે આપણે રો શોધી શકીએ છીએ, રો એટલે કદ ઘનતા, વિદ્યુત ભારની કદ ઘનતા। તો આપણે બંને બાજુથી પહેલા 4 પાઈ કેન્સલ કરીએ, આર સ્ક્વેર અને આર એટલે આર ક્યુબ એ પણ બંને સાઈડથી કેન્સલ થાય, અને આ રીતે જોઈએ તો રો ની કિંમત મળે 3 × 6 એ એપ્સિલોન 0। કદ ઘનતા છે માઇનસ 6 એ એપ્સિલોન 0, સી કરેક્ટ આન્સર છે, અને આનો મતલબ ગોળામાં ઋણ વિદ્યુત ભાર હશે। આપણે પહેલા જે ધન વિદ્યુત ભાર દોર્યો એ આપણે અજાણ્યે દોર્યો, હવે છેલ્લા જવાબ મેળવ્યા પછી આપણને ખબર પડી જશે કદ ઘનતા ઋણ છે એનો મતલબ આ બોલની અંદર ઋણ વિદ્યુત ભાર હોવો જોઈએ। તો આ રીતે પ્રોબ્લેમ સોલ્વ કરી શકાય અને કદ ઘનતા ગાઉસના પ્રમેયની મદદથી શોધી શકાય। तो पहला अने बीजा प्रकरण नु कॉम्बिनेशन छे। पांच माइक्रोकुलम अने 10 माइक्रोकुलम ना बे विद्युत भारो एक बीजा थी 1 मीटर दूर छे। हवे तेमने 0.5 मीटर अंतरे लावा माटे एटले के नजीक लावाना छे, अंतर पहला करता अर्धु करवानु छे, पहला 1 मीटर हतु हवे 0.5 मीटर करवानु छे, अने एना माटे केटलू कार्य करवू पड़े। આ બંને વિદ્યુત ભાર એકબીજાને અપા કરશે 5 અને 10 માઇક્રોકુલમ, તો એમને નજીક લાવવા માટે કાર્ય કરવું પડશે, બંને એકબીજાને અપા કરશે જે આ અપાકર્ષણ બળની વિરુદ્ધમાં કાર્ય કરવું પડશે અને એની કિંમત આપણે શોધવાની છે। તો કાર્ય એટલે જ ગતિ ઉર્જામાં થતો ફેરફાર, કાર્ય ઉર્જા પ્રમેય મુજબ, અને ગતિ ઉર્જામાં જેટલો ફેરફાર થાય સ્થિતિ ઉર્જામાં એટલો જ ફેરફાર થાય, ગતિ ઉર્જામાં જેટલો વધારો થાય સ્થિતિ ઉર્જા એટલી જ ઘટે, આ છે યાંત્રિક ઉર્જાના સંરક્ષણનો નિયમ। તો કાર્ય ઉર્જા પ્રમેય અને યાંત્રિક ઉર્જાના સંરક્ષણનો નિયમ આ બંને નિયમની મદદથી વિચારીએ તો પ્રારંભિક સ્થિતિ ઉર્જા અને અંતિમ સ્થિતિ ઉર્જા શોધવી પડે। બંને વિદ્યુત ભારને Q1 Q2 કહી દઈએ, તો KQ1 Q2 બાય R આ તંત્રની સ્થિતિ ઉર્જાનું સૂત્ર છે। બે વિદ્યુત ભારોના તંત્રની સ્થિતિ ઉર્જા પ્રારંભમાં કેટલી છે ગણીએ, K 9 × 10⁹, Q1 5 માઇક્રોકુલમ, Q2 10 માઇક્રોકુલમ, છેદમાં અંતર 1 મીટર।
तो आ रीते गणीए तो नवे पंचा पिस्तालीस, पिस्तालीस गुण्या दस नी माइनस छ, माइनस छ एटले माइनस बार, वत्ता नौ एटले माइनस त्रण, अने वत्ता एक एटले दस नी माइनस बे, पॉइंट पिस्तालीस जूल ए प्रारंभिक स्थिति ऊर्जा। હવે આ વિદ્યુત ભાર વચ્ચેનું અંતર અડધું કરી નાખીએ, આર ને બદલે આર બાય ટુ, પોઈન્ટ પાંચ મીટર, એક મીટર ને બદલે પોઈન્ટ પાંચ મીટર, બાકીનું બધું એઝ ઇટ ઇઝ, નાઇન ઇન્ટુ ટેન રેઝ ટુ નાઇન કે, ક્યુ વન ક્યુ ટુ પણ બેઠા એના એજ, પોઈન્ટ પાંચ એટલે વન બાય ટુ થાય, બસ તો આના કરતા ડબલ આન્સર મળે, પોઈન્ટ પિસ્તાલીસ ના ડબલ પોઈન્ટ નેવું જૂલ થાય। આમ યુ વન અને યુ ટુ બંને ખબર છે તો કરવું પડતું કાર્ય ડેલ્ટા યુ જેટલું મળે, એટલે પોઈન્ટ નેવું માંથી પોઈન્ટ પિસ્તાલીસ બાદ કરીએ એ કરવું પડતું કાર્ય કહેવાય, તો આન્સર પોઈન્ટ પિસ્તાલીસ આવે, પિસ્તાલીસ ગુણ્યા દસ ની માઇનસ બે ઘાત જૂલ જેટલું કાર્ય કરવું પડે। તો આ છે સ્થિતિ ઉર્જાના તફાવત પરથી મેળવેલું કાર્ય। નવો ક્વેશ્ચન કેપેસિટર માટે, જો કેપેસિટર પરનો વિદ્યુત ભાર બે કુલમ વધારવામાં આવે, એટલે પહેલા કઈ કરશે ક્યુ વન બરાબર ક્યુ અને પછી ક્યુ ટુ બરાબર ક્યુ પ્લસ ટુ કુલમ, તો કેપેસિટરમાં સંગ્રહિત ઉર્જા 21% વધે છે, એટલે પહેલા યુ વન બરાબર કઈ કરશે યુ અને યુ ટુ બરાબર યુ પ્લસ યુ ના 21%, 21% નો વધારો થાય છે ઉર્જામાં, એવું પણ કહેવાય યુ પ્લસ પોઈન્ટ એકવીસ યુ, 21% એટલે 21 વડે ગુણવાનું અને 100 વડે ભાગવાનું, તો પોઈન્ટ 21 યુ થાય, તો યુ પ્લસ પોઈન્ટ 21 યુ એટલે કે 1.21 યુ, 21% નો વધારો અને પહેલા તો યુ હતી જ ઉર્જા, એટલે યુ પ્લસ પોઈન્ટ એકવીસ 1.21 યુ। આમ વિદ્યુત ભારમાં બે કુલમનો વધારો થાય અને ઉર્જા 1.21 ગણી થાય એમ કહેવાય। તો હવે યુ ટુ બાય યુ વન આનું સૂત્ર ઉર્જાનું આપણે લખી શકીએ ક્યુ સ્ક્વેર બાય ટુ સી, ક્યુ ટુ સ્ક્વેર બાય ટુ સી, ક્યુ વન સ્ક્વેર બાય ટુ સી, યુ ટુ બરાબર ક્યુ ટુ સ્ક્વેર બાય ટુ સી અને યુ વન બરાબર ક્યુ વન સ્ક્વેર બાય ટુ સી, સી અચળ તો બંનેના છેદમાંથી ટુ સી કેન્સલ, આમાં છેદમાં ક્યુ વન એટલે ક્યુ તો ઉપર ક્યુ ટુ એટલે ક્યુ પ્લસ ટુ કુલમ, ઉપર બે કુલમ નો વધારો અને યુ વન એટલે યુ, આપણે આ બધી કિંમતો મૂકી દઈએ, યુ વન બરાબર યુ તો યુ ટુ બરાબર 1.21 યુ થાય। આ રીતે આપણે કિંમતો તો મૂકી, હવે સાદું રૂપ આપીએ, 1.21 ક્યુ સ્ક્વેર બરાબર ક્યુ પ્લસ બે હોલ સ્ક્વેર, અને બંને બાજુ વર્ગમૂળ લેતા 1.21 નું વર્ગમૂળ 1.1 થાય, 11 નો વર્ગ 121 તો 121 નું વર્ગમૂળ 11 થાય, તો 1.1 ક્યુ ઇક્વલ્સ ટુ ક્યુ પ્લસ ટુ, તો 0.1 ક્યુ બરાબર 2 તો ક્યુ બરાબર 20 કુલમ, આમ પ્રારંભમાં વિદ્યુતભાર 20 કુલમ હોય અને પછી 22 કુલમ થયો હશે કેમ કે 2 કુલમ વધારવામાં આવ્યો, તો પ્રારંભિક વિદ્યુતભાર 20 કુલમ હોય અને જે ચાર ઓપ્શન છે એમાંથી બી ઓપ્શન 20 કુલમ છે એ સાચો જવાબ કહેવાય। હવે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, કેપિટલ આર ત્રિજ્યા ધરાવતા પાતળા ગોળાકાર વાહક કવચ પર સ્મોલ ક્યુ વિદ્યુત ભાર છે। આપણે ગોળો વિચારીએ, કવચ જેની સપાટી પર સ્મોલ ક્યુ વિદ્યુત ભાર છે નિયમિત, અને કેપિટલ આર એની ત્રિજ્યા છે। જો બીજો કેપિટલ ક્યુ વિદ્યુત ભાર ગોળાના કેન્દ્ર પર હોય, અહીં ગોળાના કેન્દ્ર પર કેપિટલ ક્યુ પણ છે, તો કેન્દ્રથી આર બાય ટુ અંતરે એટલે ત્રિજ્યા કરતા અડધા અંતરે, અહીંયા પણ ચાલે, અહીંયા ગમે ત્યાં વિચારી શકાય, આ બધા બિંદુઓ કેન્દ્રથી આર બાય ટુ અંતરે છે, તો એ આર બાય ટુ જેટલા અંતરે આવેલા બિંદુ પાસેનું વિદ્યુત સ્થિતિમાન ગણો। જો વિદ્યુત ક્ષેત્ર પૂછ્યું હોત તો ગોળા વડે તો અંદરના વિસ્તારમાં ઝીરો વિદ્યુત ક્ષેત્ર હોય ચેપ્ટર એક મુજબ, પણ વિદ્યુત સ્થિતિમાન માટે આવો નિયમ છે કે જેટલું ગોળાની સપાટી પર સ્થિતિમાન હોય એટલું અંદરના દરેક બિંદુ પાસે હોય જ, તો V સ્મોલ ક્યુ ગણીએ, સ્મોલ ક્યુ વડે અંદર ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન
એટલું જ ગણવું પડે જેટલું સપાટી પર હોય. તો આ ગોળાની સપાટી પર કે ક્યુ બાય આર જેટલું વિદ્યુત સ્થિતિમાન હોય તો અંદરના બિંદુ પાસે પણ એટલું વિદ્યુત સ્થિતિમાન તો હોય જ. પ્લસ વી કેપિટલ ક્યુ, કેપિટલ ક્યુ બિંદુવત વિદ્યુત ભાર છે અને બિંદુવત વિદ્યુત ભાર થી આર બાય ટુ અંતરે જો વિદ્યુત સ્થિતિમાન ગણવાનું હોય તો સૂત્ર લાગે કે કેપિટલ ક્યુ છેદમાં અડધું અંતર આર બાય ટુ કે ક્યુ બાય આર. આમ જોવા જઈએ તો કુલ વિદ્યુત સ્થિતિમાન થાય કે સ્મોલ ક્યુ બાય કેપિટલ આર વત્તા ટુ ઉપર જાય તો ટુ કે ક્યુ બાય કેપિટલ આર. ગોળાની અંદર બધે સરખું વિદ્યુત સ્થિતિમાન હોય, સપાટી પર વિદ્યુત ભાર છે સ્મોલ ક્યુ, તો કે ક્યુ બાય આર જેટલું અંદરના બધા જ બિંદુઓ પાસે હોય. વત્તા કેન્દ્ર પર બિંદુવત વિદ્યુત ભાર કેપિટલ ક્યુ છે અને બિંદુવત વિદ્યુત ભાર વડે ઉદ્ભવતું સ્થિતિમાન ગણતી વખતે કે ક્યુ બાય સ્મોલ આર એમાં અંતર લખવું પડે આર બાય ટુ, કારણ કે આપણે કેન્દ્રથી આર બાય ટુ અંતરે વિદ્યુત સ્થિતિમાન શોધી રહ્યા છે. તો કે ક્યુ બાય આર બાય ટુ. આ બંનેનો સરવાળો કરીએ અને કે ને બદલે જો વન અપોન ફોર પાય એપ્સિલોન ઝીરો મૂકી દઈએ તો આ પદ પહેલા લખીએ 2 upon 4 pi epsilon 0 capital Q by capital R અને આ પદ પાછળ લખીએ 1 upon 4 pi epsilon 0 small Q by capital R. તો આ રીતે જોતા C answer જે છે એ perfect લાગે છે. 2 capital Q છેદમાં 4 pi epsilon 0 capital R વત્તા small Q ના છેદમાં 4 pi epsilon 0 capital R. તો આ રીતે C option perfect છે. આ વિદ્યુત સ્થિતિમાન ગોળાકાર કવચ વડે ઉદ્ભવતું અને બિંદુવત વિદ્યુત ભાર વડે ઉદ્ભવતું બંનેનું કોમ્બિનેશન છે. તો આવી રીતે આ ટાઈપના એમસીક્યુ સોલ્વ કરી શકાય. હવે આગળ વધીએ. બે પ્લેટો એકબીજાથી 20 સેન્ટીમીટર દૂર છે અને એમની વચ્ચેનો પીડી 10 વોલ્ટ છે. વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બંને પ્લેટ્સ વચ્ચે 10 વોલ્ટ. તો આ બે પ્લેટો વચ્ચે વિદ્યુત ક્ષેત્ર ગણવું હોય તો ઇક્વલ્સ ટુ વી છેદમાં ડી. આ એકચ્યુઅલી ડેલ્ટા વી બાય ડેલ્ટા એક્સ વાળું સૂત્ર છે, ડેલ વી બાય ડેલ એક્સ. આ સમીકરણમાં આપણને ડી એટલે બંને પ્લેટો વચ્ચેનું ડિસ્ટન્સ 0.20 મીટર કહેવાય. 20 સેન્ટીમીટરને મીટરમાં ફેરવીને લખ્યું છે અને વી 10 વોલ્ટ છે તો 10 ના છેદમાં 0.2 એટલે 100 નું અડધું 50 વોલ્ટ પ્રતિ મીટર જેટલું વિદ્યુત ક્ષેત્ર હોય અને બી ઓપ્શન આપણને 50 વોલ્ટ પ્રતિ મીટર આપેલો છે તો એ કરેક્ટ ઓપ્શન કહેવાય. એકદમ ઇઝી ક્વેશ્ચન છે જે ગુજકેટમાં પૂછાયેલો છે. આગળ, અલગ કરેલા કેપિટલ આર ત્રિજ્યાના વાહક ગોળાનું કેપેસિટન્સ સાના સમપ્રમાણમાં હોય. અહીં ગોળાકાર કેપેસિટરની વાત ચાલે છે અને ગોળાકાર કેપેસિટરનું કેપેસિટન્સ ગણવું હોય તો પહેલા તો વ્યાખ્યા મુજબ સી બરાબર ક્યુ બાય વી અને ગોળાકાર કેપેસિટરની સપાટી પરનો વોલ્ટેજ કે ક્યુ બાય આર થાય. વી બરાબર કે ક્યુ બાય આર. જો ક્યુ કેન્સલ કરીએ તો આર બાય કે, અને કેટલીક વાર કે ને બદલે 1/4 પાય એપ્સિલોન 0 પણ તમને જોવા મળશે. આ ટાઈપનું સૂત્ર 4 પાય એપ્સિલોન 0 ઇન્ટુ આર. પણ બેમાંથી ગમે તે લખો, કેપેસિટન્સ આ ગોળાની ત્રિજ્યા પર આધાર રાખે છે અને ત્રિજ્યાના સમપ્રમાણમાં છે તો કેપેસિટન્સ આર ના સમપ્રમાણમાં કહેવાય. નહીં આર સ્ક્વેર કે નહીં 1/r² એ આર ના સમપ્રમાણમાં છે એમ સમજી શકાય. તો ગોળાકાર કેપેસિટરના કેપેસિટન્સનું સૂત્ર લગાવીને આપણે સમજી શકીએ સી ચલે છે આર. તો હવે એક નવો ક્વેશ્ચન કેપેસિટર અને એમાં ભરેલા ડાય ઇલેક્ટ્રિક પદાર્થો માટે જોઈએ. હવાનું માધ્યમ ધરાવતા સમાંતર પ્લેટ કેપેસિટરમાં કેપેસિટન્સનું મૂલ્ય 9 પીકો ફેરેડ છે. આપણે એક કેપેસિટર લઈએ જેની બે પ્લેટ વચ્ચેનું અંતર ડી છે અને વચ્ચે અત્યારે હવા ધારેલી છે આપણે. સ્વાભાવિક રીતે આ કેપેસિટરના કેપેસિટન્સનું સૂત્ર એ એપ્સિલોન 0 ભાગ્યા ડી આ રીતે મળે છે, પણ એની કિંમત આપણને આપી છે 9 પીકો ફેરેડ. તો 9 પીકો ફેરેડ એ સી ની કિંમત છે, આપણે ધારેલા કેપેસિટરનું કેપેસિટન્સ છે. હવે આગળ, બે પ્લેટો વચ્ચેનો વિસ્તાર જુદા જુદા પ્રકારના બે ડાય ઇલેક્ટ્રિક પદાર્થોથી ભરવામાં આવે છે. આ પ્લેટમાં થોડો ભાગ કોઈ એક દ્રવ્યથી અને બાકીનો ભાગ બીજા દ્રવ્યથી ભરવાનો છે. તેમાંના એકનો
K1 बराबर 3 अने D by 3 तथा बीजा नो K2 बराबर 6 अने जाड़ाई 2D by 3 जे इतले D by 3 जेटली आ जाड़ाई मा आपने एक द्रव्य भरी है आ रेड कलर दी विचारी है जेनो डायलेक्ट्रिक अचरांक धारो के K1 जे अने बाकी नो जे बात छे 2D by 3 आ जाड़ाई आपने ब्लू कलर ना कोई डायलेक्ट्रिक पदार्थी भरी दई અને હવે કેપેસિટર નું કેપેસિટન્સ કેટલું થાય આ જે નવું કેપેસિટર બન્યું એનું કેપેસિટન્સ ગણવાનું છે સૌથી પહેલા ખાલી રેડ ભાગમાં જેમાં K1 ડાયલેક્ટ્રિક અચળાંક વાળો પદાર્થ ભર્યો છે એની વાત કરીએ તો આ જે સૂત્ર છે એ એપ્સિલોન 0 છેદમાં d એ સૂત્રમાં d ને બદલે આપણે લખવો પડે d / 3 અને કેપેસિટન્સ K1 ગણો થઈ જાય કારણ કે હવે હવા નથી પણ આમાં K1 ડાયલેક્ટ્રિક અચળાંક વાળો પદાર્થ ભરેલો છે અને K1 એટલે કે 3 તો આપણે અહીં લખીશું 3 ટાઈમ્સ A એપ્સિલોન 0 ભાગ્યા D / 3 અહીં D / 3 જેટલું અંતર પહેલા રેડ કલર નું જે દ્રવ્ય ભર્યું છે એ કેપેસિટર માટે વિચારી શકાય હવે આ 3 ઉપર જશે એટલે 3 તારી 9 A એપ્સિલોન 0 છેદમાં D અને A એપ્સિલોન 0 છેદમાં D એના બરાબર 9 આપણે પ્રારંભમાં વિચારેલો જ્યારે આખા કેપેસિટરને હવાથી ભરેલું હતું તે વખતની આ વાત છે તો 9 ગુણ્યા 9 અને બદલે આપણે 9 મૂકી દઈએ તો 9 ઇન્ટુ 9 81 પીકો ફેરેડ આટલું કેપેસિટન્સ આ રેડ ચોસલું જે ભર્યું છે એ કેપેસિટરનો થાય હવે જે બ્લુ વિભાગ છે બીજું કેપેસિટર એનું કેપેસિટન્સ ગણીએ તો K2 A એપ્સિલોન 0 છેદમાં 9 અંતર આવે અને 9 અંતર જે 2D / 3 આ બ્લુ દ્રવ્ય જે ભર્યું છે એની જાડાઈ છે 2D / 3 પણ K2 બીજા દ્રવ્યનો ડાયલેક્ટ્રિક અચળાંક 6 છે તો આપણે K2 ની કિંમત મૂકીશું 6 A એપ્સિલોન 0 છેદમાં 2D / 3 બે તારી 6 અને ફરી 3 તારી 9 A એપ્સિલોન 0 / D અને ફરી વખત A એપ્સિલોન 0 / D ની કિંમત 9 મૂકી શકાય તો 9 ઇન્ટુ 9 81 પીકો ફેરેડ આ રીતે જોવા જઈએ તો 81 અને 81 પીકો ફેરેડ ના બે કેપેસિટર હવે આપણી પાસે છે જે બંને શ્રેણીમાં છે તો હવે જે નવું તંત્ર બન્યું એનું સમતુલ્ય કેપેસિટન્સ આ રીતે ગણી શકાય 1/C ઇક્વલ્સ ટુ 1/C1 આ રેડ C1 અને 1/C2 આ બ્લુ C2 અને આ કિંમતો હવે આપણે જાણીએ છે મૂકી દઈએ 1/81 + 1/81 2/81 તો સમતુલ્ય કેપેસિટન્સ 81 નું અડધું 81/2 એટલે 40.5 આન્સર આવે 40.5 પીકો ફેરેડ ઇઝ ધ કરેક્ટ આન્સર અને આપણા ચાર ઓપ્શનમાં ડી ઓપ્શન છે 40.5 પીકો ફેરેડ તો આ રીતે કેપેસિટર અને એમાં ડાયલેક્ટ્રિક અચળાંક વાળો પદાર્થ ભર્યા પછી મળતું નવું કેપેસિટન્સ શોધી શકાય સમાન વિદ્યુતભાર અને સમાન ત્રિજ્યા ધરાવતા 64 નાના ટીપા ભેગા મળીને એક મોટું બૂંદ બનાવે છે તો મોટા ટીપા અને નાના ટીપાના કેપેસિટન્સનો ગુણોત્તર આવા 64 નાના નાના ટીપા ભેગા થઈને એક મોટું ટીપું બનાવે છે આ ટાઈપના ક્વેશ્ચન સોલ્વ કરતી વખતે સૌથી પહેલા કદ વિચારવાનું મોટા ટીપાનું કદ 4/3 પાઈ કેપિટલ આર ક્યુબ એ 64 નાના નાના ટીપાના કદના સરવાળા જેટલું થાય 4/3 પાઈ કેપિટલ આર ક્યુબ એટલે કે મોટા ટીપાનું કદ બરાબર 64 નાના ટીપાના કદનો સરવાળો આના પરથી આપણને ત્રિજ્યા વચ્ચેનો સંબંધ મળે કેપિટલ આર બરાબર 4 સ્મોલ આર બંને બાજુ ઘનમૂળ લેતા નવી ત્રિજ્યા એ પ્રારંભ કરતા આ બધાની જે ત્રિજ્યા હતી સ્મોલ આર એના કરતા ત્રિજ્યા 4 ગણી થઈ જાય 4 સ્મોલ આર તો કેપેસિટન્સ નું સૂત્ર છે ગોળાકાર કેપેસિટન્સ નું આપણે આગળ પણ એક એમસીક્યુ જોઈ ગયા 4πε0 ઇન્ટુ આર તો પ્રારંભિક કેપેસિટન્સ સ્મોલ આર ના સમપ્રમાણમાં અને નવું કેપેસિટન્સ આ મોટી બૂંદ નું કેપિટલ આર ના સમપ્રમાણમાં છે તો ગુણોત્તર લઈએ C2/C1 તો કેપિટલ આર ના છેદમાં સ્મોલ આર પણ કેપિટલ આર પોતે સ્મોલ આર કરતા 4 ગણો છે આ કિંમત મૂકતા
कैपेसिटन्स नो गुणोत्तर 4:1 मळे, C2/C1 बराबर 4:1। तो हवे आपणे मोटा अने नाना टीपाना कैपेसिटन्स नो गुणोत्तर पूछो छे, तो आंसर परफेक्ट छे 4:1। त्रिज्याना समप्रमाणमां जोईए तो कैपेसिटन्स मळे 4:1। परमाणु के जेनो क्रमांक 50 होय एना न्यूक्लियस नी त्रिज्या 9×10⁻¹⁵ मीटर छे मित्रों, ने 9 फर्मी पण कहेवाय। तो तेनी सपाटी पर विद्युत स्थितिमान केटलू होय? गोलाकार विद्युत भारित सपाटी वडे एनी सपाटी पर जे उद्भवतुं विद्युत स्थितिमान होय छे ए छे KQ/R, अने आपणे जाणीए छीए के एटले 9×10⁻¹। विद्युत भार 50E थशे, કેમ કે ઝેડ 50 છે એટલે ન્યુક્લિયસમાં 50 પ્રોટોન્સ હોય અને 50 પ્રોટોન્સનો વિદ્યુતભાર 50E થાય, છેદમાં ત્રિજ્યા 9×10⁻¹⁵ મીટર હોય। આ રીતે જોઈએ અને E ની કિંમત લખે 1.6×10⁻¹⁹ કુલમ। તો હવે રહી ઘાત સેટ કરવાની, આ રીતે કેન્સલ કરીએ 9, હવે 16×85 એટલે 50×1.6 બરાબર 80 થાય, ગુણ્યા 10⁻¹⁹-9 એટલે કે -10 થશે, અને +15 પણ થશે, -9 -10 +15 એટલે 10⁵। 8×10⁶ આને કહેવાય, કારણ કે 80×10⁵ એટલે 8×10⁶ વોલ્ટ એ સપાટી પરનું વિદ્યુત સ્થિતિમાન કહેવાય। બી ઓપ્શન પરફેક્ટ લાગે છે, 8×10⁶ વોલ્ટ। 4 માઇક્રોફેરેડ અને 8 માઇક્રોફેરેડ કેપેસિટન્સ વાળા બે કેપેસિટરોને સમાંતરમાં જોડ્યા છે। આપણે બે કેપેસિટર્સ વિચારીશું, આ બંનેને સમાંતરમાં જોડેલા છે। હવે આ જોડાણને ક્યુ વિદ્યુતભાર આપતા, અહીં ક્યુ વિદ્યુતભાર બંને વચ્ચે વહેંચાશે, પણ આનું કેપેસિટન્સ C1 છે 4 માઇક્રોફેરેડ, આનું કેપેસિટન્સ ડબલ છે 8 માઇક્રોફેરેડ, સમાંતરમાં જોડ્યા છે। હવે વિદ્યુતભારો વહેંચાય છે તો બંને પર વિદ્યુતભારોનો ગુણોત્તર શોધો। અહીં સ્વાભાવિક રીતે સમાંતર જોડાણમાં વોલ્ટેજ સરખો હોય, આના બે છેડા વચ્ચેનો PD અને બીજા કેપેસિટરના બે છેડા વચ્ચેનો PD સરખો જ હોય, તો પછી સ્વાભાવિક રીતે આ સૂત્ર મુજબ Q C×V મુજબ જો V બંનેના સમાન હોય તો Q ચાલે છે C મળે, એટલે કે જેનું કેપેસિટન્સ વધારે હોય એના પર વિદ્યુતભાર સંગ્રહવાની ક્ષમતા પણ વધારે હોય। કેપેસિટન્સનો જ મતલબ થાય વિદ્યુતભારનો સંગ્રહ કરવાની ક્ષમતા। હવે V1 આ રીતે જોઈએ તો Q1/C1 અને V2 Q2/C2 એટલે Q1/Q2 = C1/C2। આમ વિદ્યુતભારનો ગુણોત્તર કેપેસિટન્સના ગુણોત્તર જેટલો જ થાય, અને કેપેસિટન્સનો ગુણોત્તર આપણને ખબર છે 4/8 એટલે 1:2, તો પછી વિદ્યુતભારનો ગુણોત્તર પણ 1:2 એટલે C1 કરતા બીજા કેપેસિટર પર બમણો વિદ્યુતભાર હોય, તો 1:2 B ઇઝ ધ કરેક્ટ આન્સર। તો આ પ્રમાણે કેપેસિટન્સ વાળા આવા પ્રશ્નો સોલ્વ કરી શકાય। હવાનું માધ્યમ ધરાવતું સમાંતર પ્લેટ કેપેસિટરનું એક કેપેસિટન્સ છે 1 pF। હવાનું માધ્યમ છે એટલે શૂન્યાવકાશ ધારી શકાય, એટલે સૂત્રમાં શૂન્યાવકાશની પરમિટિવિટી લખી છે। આ જે સમાંતર પ્લેટના કેપેસિટરનું કેપેસિટન્સ A₀d, અને આની વેલ્યુ છે 1 pF, સમીકરણ નંબર 1। જો બે પ્લેટ વચ્ચેનું અંતર બમણું કરવામાં આવે અને બે પ્લેટ વચ્ચે મીણ ભરવામાં આવે, એટલે કે નવું કેપેસિટન્સ ગણવા માટે આ અંતર બમણું કરીશું 2D, અને મીણ ભરવાથી ડાયઇલેક્ટ્રિક અચળાંક K જો હોય મીણનો, તો કેપેસિટન્સ આ રીતે લખી શકાય A₀ કરતા K ગણું થઈ જાય કેપેસિટન્સ, A₀2D, પણ K એટલે મીણનો ડાયઇલેક્ટ્રિક અચળાંક, અને મીણ ભર્યા બાદ કેપેસિટન્સ બમણું થાય છે એટલે કે 2 pF થઈ જશે બીજું સમીકરણ,
આ જૂનું કેપેસિટન્સ એક પિકો ફેરેડ, નવું કેપેસિટન્સ એના કરતા બમણું છે. આનો મતલબ સ્પષ્ટ છે, સી ડેશ બરાબર ટુ ઇન્ટુ સી. અને હવે કિંમતો મૂકીએ, સી ડેશ એટલે કે ટાઈમ્સ એ એપ્સિલોન ઝીરો ભાગ્યા ટુ ડી, અને સી એટલે એ એપ્સિલોન ઝીરો છેદમાં ડી. આ રીતે જોઈએ તો બંને બાજુથી એ એપ્સિલોન ઝીરો કેન્સલ, ડી કેન્સલ, તો ડાયલેક્ટ્રિક અચળાંક બે દુ ચાર, મીણનો ડાયલેક્ટ્રિક અચળાંક આપણને મળશે ચાર. આ રીતે આવા પ્રોબ્લેમ સોલ્વ કરી શકાય.